એક નાનકડી ગાથા જોઈએ, અરે કથા જોઈએ, કે પાલખી ઉપર એક વિદ્વાન પંડિત બેઠેલો છે અને ખભા ઉપર પાલખી ઉપાડી અને પાલખી વાહકો ચાલી રહ્યા છે. તો જે વિદ્વાન પાલખી પર બેઠો છે એ કહે છે, એ ભારવાહક વૃદ્ધ, પાલખી કેમ બરાબર ઉપાડતો નથી? કેમ ભાર બહુ લાગે છે? હા, બુઢાપો એ કંઈ ઓછો જણાતો નથી, તારા મો ઉપર પેટનો ખાડો પૂરવા માટે આટલું કષ્ટ? ઓ વૃદ્ધ, ખરેખર તને ત્રાસ થાય છે? તો જૈનાચાર્ય સિદ્ધસેન દિવાકર સુરીજીના આ શબ્દો હતા. જબરદસ્ત પુણ્યકર્મ એમના લલાટે તપતું હતું. મહારાજા વિક્રમાદિત્યના એ બહુ માન્ય ધર્મગુરુ મહાજ્ઞાની હતા. રાજાના માનપાન કોણ જાણે, આવા મહાજ્ઞાની ભગવંતને ગલગલિયા કરી ગયા. રાજાએ પાલખી આપી અને એમણે સ્વીકારી લીધી. પાલખી વાહકો આપ્યા, એમણે એ વાત સ્વીકારી લીધી, એટલે કે વધાવી લીધી. અને હાય, પાણીમાંથી આગ પ્રગટી. કેમ કે હકીકતની અંદર એ મોહ તરફ, સુખ તરફ ખેંચાઈ ગયો ને. એટલે આવા ધુરંધર મહાપુરુષોને ચીમકી પણ કોણ આપે કે ભાઈ તું આ રસ્તે જે ગયો એ ખોટું છે? એવી ચીમકી પણ કોણ આપે? ખુશામતિયાઓ ખુશામતસુર હોય છે, શ્રીમંતોને પરવા ન હોય, સામાન્ય વર્ગ એમાં પોતાની અશક્તિ સમજતો હોય. કોણ સમજાવે કે સાધુ તો એમના સતથી જીવે, અને પોતે તો જીવે પણ પોતાના સતથી બીજાને પણ જીવડાવે. કોણ એમને કહે કે પર કલ્યાણના ફળનું બીજ તો સ્વ કલ્યાણમાં જ પડેલું છે, અને સ્વ કલ્યાણ શાસ્ત્ર આજ્ઞાઓના યથાશક્તિ પાલનમાં અને કટ્ટર પક્ષપાતમાં જ સમાયેલું છે? એટલે સાધુને વળી રાય શું કે રંક શું, માન શું કે સન્માન શું? અને અપમાન પણ શું? પણ મોટા મોટા તરવૈયાઓ ખાબોચિયામાં, મોટો મોટો તરવૈયો પણ ખાબોચિયામાં ડૂબ્યો હતો. હાથી આખો નીકળી ગયો પણ પૂંછડેથી ભરાણો. એટલે નાનકડો શિથિલાચાર આગનો તણખો, ભડકે જલાવી દેતા એને જરાય વાર ન લાગે. તો હવે આ સિદ્ધસેન દિવાકર કે જે આવી રીતે પોતાના માન પાન સન્માન અને એની અંદર પડી ગયા, એની તરફ આકર્ષાઈ ગયા, અને હકીકતની અંદર એને પોતાનો જે સંયમિત જીવન હતું, સાધુ જીવન હતું, એનાથી એ ભ્રષ્ટ થઈ રહ્યા છે. પણ એને કહે કોણ? સમર્થ એ વિદ્વાન. તો છતાં પણ સિદ્ધસેન સુરીના સદભાગ્ય, એમના ગુરુદેવ જીવતા હતા, એમને આ વાતની ખબર પડી, ગુપ્ત રીતે આવી અને પાલખી વાહક તરીકે ગોઠવાઈ ગયા. અને વૃદ્ધ વાદીદેવ સુરીજી એમનું નામ, અને એની અતિ વૃદ્ધ કાયા, અને છતાં એ પાલખી ઉપાડવામાં લાગી ગયા. ગુરુએ શિષ્યને ઉપાડ્યો,
પણ ભાર કેમે ખમાતો ન હતો, કેવી અપાર ભાવ કરુણા. એટલે જ માન ગજે ચડેલા શિષ્ય પૂછ્યું કે કેમ ખભો બહુ દુખે છે? સ્કંદ કિમ તવ બાધતી, સંસ્કૃતમાં તો હવે બાધતી શબ્દ બોલાઈ ગયો. બાધતે બોલવાને બદલે બાધતી બોલાઈ ગયો. આટલો મોટો વિદ્વાન અને છતાં એનાથી આ ભૂલ થઈ ગઈ. એટલે ક્ષણ ક્ષણ તો જવાબ મળ્યો કે જેટલો ખભો દુખતો નથી એટલો બાધતી પ્રયોગ દુખે છે. ન તથા બાધતે સ્કંધ યથા બાધતી બાધતે. મારા ગુરુ સિવાય મારી ભૂલ કાઢનારો કોઈ માળી જયો આ વિશ્વમાં હજી પાક્યો નથી. આ મારી જે ભૂલ છે ને એ મારા ગુરુ એક જ બતાવી શકે, બાકી આ વિશ્વની અંદર એવો કોઈ બીજો માળી જયો છે નહીં. એટલે દિવાકર સુરીજી મનોમન બોલ્યા અને તરત જ પાલખી થોભાવી નીચે ઉતર્યા અને ભારવાહકનું મોં જોતા જ ઓ ગુરુદેવ કઈ ચીસ નાખી અને એના પગમાં પડ્યા. એટલે ગુરુ એ તો માતા, માતા એટલું જ નહીં પણ માતાની એ માતા. મહાવાત્સલ્ય નીતરતી વાણીએ કહ્યું કે વત્સ, હવે આના શિષ્યને કહે છે કે સાધુ જીવનના આચારને તિલાંજલિ આપી અને કલ્યાણ કરવાની ભાવનાના વમળે ફસાયો. આ લોકેશનાનો અજગર તારો કોળિયો કરી જશે. એટલે તરત જ કહે છે કે માફ કરો પ્રભો, મને માફ કરો, આટલી સાદી સીધી વાત પણ હું ન સમજી શક્યો. લોક હેરીના એ ભડકા હતા પણ મેં એમાં પ્રકાશના દર્શન કર્યા. ગુરુજી હવે આવું કદી નહીં બને. મારી એશનાઓ ખાતર હું નવા જૂઠોને સત્યના વાઘા પહેરાવવા માગતો નથી. ઓ એમાં તો કેટલાયના હિતનું નિકંદન નીકળી જાય. દિવાકર સુરીજીની આંખોથી અશ્રુની ધારા ચાલી ગઈ. કુતર્કો, દલીલબાજીઓ અને જૂઠા દ્રષ્ટાંતોનો એ કાળો કાળ નહોતો. પશ્ચાતાપના જેવું બીજું પ્રાયશ્ચિત કયું હોઈ શકે? માર્ગ ભૂલેલો આત્મા માર્ગે ચડ્યો અને ગુરુદેવ પોતાના પંથે વળી ગયા.